સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે એન્ડ્રોઈડ મોબાઈલમાં ગુજરાતી શ્રુતિ ફોન્ટ ગૂગલ ઇન્ડિક ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો. સૌપ્રથમ મોબાઈલના પ્લે સ્ટોરને ઓપન કરો. ત્યાં ગૂગલ ઇન્ડિક કીબોર્ડ શબ્દ સર્ચ કરો. એપ્સ આવે એટલે તે ઇન્સ્ટોલેશન શરૂ કરો. તેનું ઇન્સ્ટોલેશન પૂરું થાય એટલે તેને ઓપન કરો. અનેબલ ઇન સેટિંગ, ગૂગલ ઇન્ડિક કીબોર્ડ યુઝ, સિલેક્ટ ઇનપુટ મેથડ, ઇંગ્લિશ એન્ડ ઇન્ડિક લેંગ્વેજ, ડન, સેટ પરમિશન્સ, allow, click next, get started, select input language, use system language ને ક્લોઝ કરવી અને ગુજરાતી એન્ડ ઇંગ્લિશ લેંગ્વેજને સ્ટાર્ટ કરવી. આ રીતે ગુજરાતી ઇન્ડિક ફોન્ટ ઇન્સ્ટોલ થઈ જશે. હવે અહીંયા આ પ્રકારની જે નિશાની દેખાય ત્યાં ક્લિક કરતા તેમાંથી ગુજરાતી ભાષા પસંદ કરવી અને ઓકે ક્લિક કરવું. ઉપર લખેલું છે ત્યાં ક્લિક કરી અને આપણે જે રીતે કોમ્પ્યુટરમાં શ્રુતિ ફોન્ટ ટાઈપ કરીએ છીએ, આપણે જે રીતે બોલીએ છીએ એ પ્રમાણે આમાં ટાઈપ કરતા જશો તો સરળતાથી ટાઈપિંગ થશે. ઓકે, થેન્ક યુ.